હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 20મી મેના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરતા પહેલા એક પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્ન આજનો એવો છે કે હાલમાં જ વિશ્વ બેંકના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? બહુ જ અગત્યનો પ્રશ્ન છે. પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે કોમેન્ટની અંદર. પરીક્ષામાં આવી શકે એવો પ્રશ્ન છે, તો આન્સર લખજો કોમેન્ટમાં. શરૂ કરીએ આજના 20મીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ સાઉથ એશિયન ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ 2023નું આનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવેલું છે? તો સાઉથ એશિયન ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ છે આ ભારતમાં યોજાઈ હતી, તો આન્સર આવશે ભારત. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો સાઉથ એશિયન ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ 2023ની જે ઇવેન્ટ છે એ ભારતમાં કઈ જગ્યાએ થઈ? અરુણાચલ પ્રદેશના ઈટાનગરમાં. તો ક્વેશ્ચન એવો પણ આવી શકે કે ભાઈ કયા રાજ્યમાં આનું આયોજન થયું છે? તો એમાં આન્સર લખવાનો અરુણાચલ પ્રદેશ. અને શહેરનું નામ પણ ઓપ્શનમાં આવી શકે છે, તો એમાં ધ્યાન રાખવાનું ઈટાનગરમાંનું આયોજન છે. આ બધા અગત્યના પોઈન્ટ છે જે તમારે યાદ રાખવાના. બીજો અગત્યનો પોઈન્ટ એવો છે કે આ ઇવેન્ટમાં ભારતે કેટલા મેડલ જીત્યા? તો કે 16 ગોલ્ડ મેડલ જીત્યા. ગોલ્ડ મેડલ ખાસ યાદ રાખશું, ભારતે કુલ 16 ગોલ્ડ મેડલ જીત્યા. આમાં ઇવેન્ટમાં કયા કયા દેશોએ ભાગ લીધો? તો કુલ 6 દેશોએ ભાગ લીધો છે. એમાં ભૂટાન, બાંગ્લાદેશ, ભારત, માલદીવ, શ્રીલંકા અને નેપાળ 6 દેશોનો સમાવેશ થાય છે, જેમાં ભારતે કુલ 16 ગોલ્ડ મેડલ જીત્યા છે. ત્યાં આપણા ખેલાડીઓ. હાલમાં જ નેશનલ મેન્યુફેક્ચરિંગ ઇનોવેશન સર્વે 21-22 સમરી ફોર પોલિસી મેકર્સ આ નામથી રિપોર્ટ છે કોના દ્વારા જાહેર કરવામાં આવેલો છે? તો બે સંસ્થાઓએ મળીને કામ કર્યું છે આમાં. એક તો ભારતનું ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી અને યુએનઆઈડીઓ. ઓપ્શન એ અને બી બંને આપણો આન્સર થશે, તો ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થશે. ભારતનું ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી જે ભારતના વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે એ અને યુએનઆઈડીઓ બંને મળીને આ રિપોર્ટ છે જાહેર કર્યો છે. સૌથી પહેલી વખત આ રિપોર્ટ છે 2011માં જાહેર કરવામાં આવેલો છે. બાકી આ રિપોર્ટની અંદરની કન્ટેન્ટ તમારે કશી યાદ રાખવાની જરૂરિયાત નથી. ક્વેશ્ચન આવશે તો એટલામાંથી આવી જશે. બીજું, યુએનઆઈડીઓ સંયુક્ત રાષ્ટ્રની અગત્યની સંસ્થા છે. એનું પૂરું નામ છે યુનાઇટેડ નેશન્સ ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. ઓકે, સ્થાપના 17 નવેમ્બર 1966માં થયેલી અને એનું મુખ્ય મથક ઓસ્ટ્રિયાના વિયેનામાં આવે. એના પછીનો અગત્યનો પોઈન્ટ, હાલમાં જ એશિયાઈ બેડમિન્ટન ચેમ્પિયનશિપ ઓકે એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? તો એશિયાઈ બેડમિન્ટન ચેમ્પિયનશિપ છે આનું આયોજન છે હાલમાં જ કરવામાં આવ્યું છે યુએઈ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. એશિયાઈ બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન યુએઈમાં કઈ જગ્યાએ થયું છે એ પણ યાદ રાખીશું, દુબઈમાં. યુએઈના દુબઈમાં આનું આયોજન થયું છે. તો સિટી પણ આપણે યાદ રાખવાનો પ્રયાસ કરવાનો. ભારતે આમાં એક મેડલ મેળવ્યા છે? તો કે હા, ભારતે એક મેડલ મેળવ્યો છે અને એક ગોલ્ડ મેડલ છે. ભારતે આમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. પુરુષ ડબલની જે જોડી છે એમાં ભારતે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તો આ જોડીમાં કોણ હતું? સાત્વિક સાઈરાજ રેન્કીરેડ્ડી અને ચિરાગ શેટ્ટી. આ બંનેની જોડીએ ભારતને ગોલ્ડ મેડલ અપાવેલો આ ટુર્નામેન્ટમાં. આ બંને કોમનવેલ્થ ગેમ્સમાં પણ ભારતને ગોલ્ડ મેડલ અપાવેલું હતું, લેટેસ્ટ જે હમણાં થઈ એમાં. બાકી 1971માં આ ટુર્નામેન્ટ છે એશિયાઈ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં આપણને પુરુષ યુગલની જોડીમાં આપણને બ્રોન્ઝ મેડલ મળ્યો હતો. એ પછી આપણને કોઈ પણ મેડલ નથી મળેલો. આ અત્યારે બંને અપાવેલો છે, ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાઈરાજ. વર્લ્ડ ફેમિલી ડોક્ટર ડે આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? વર્લ્ડ ફેમિલી ડોક્ટર ડે ઓકે આની ઉજવણી હાલમાં જ કરવામાં આવેલી છે અને આ 19મી મે કરવામાં આવી છે. તો આન્સર આવશે તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ વર્લ્ડ ફેમિલી ડોક્ટર ડે છે 19 મેના રોજ ઉજવવામાં આવેલો છે. WHO છે એ આ ઇવેન્ટમાં જોડાયું છે. આ એકચ્યુઅલમાં આ દિવસ છે વર્લ્ડ ઓર્ગેનાઇઝેશન ઓફ ફેમિલી ડોક્ટર છે એના દ્વારા આ દિવસ સેલિબ્રેટ કરવામાં આવે છે અને WHO આ વખતે એમાં જોડાયું છે. તો ખૂબ જ ચર્ચામાં રહેલું આ વર્ષે. ભારતમાં ઘણા શહેરોની અંદર ફેમિલી ડોક્ટરની અછત છે, તો એ પણ એક અગત્યનું પોઈન્ટ. બાકી
આની થીમ યાદ રાખીશું, ફેમિલી ડોક્ટર્સ ધ હાર્ટ ઓફ હેલ્થ કેર. તો આ છે. બાકી રાષ્ટ્રીય લુપ્તપ્રાય પ્રાણી દિવસ છે, ઓકે, 19 મે હોય છે. દર વર્ષે 19 મે નથી આવતો, આ ધ્યાન રાખજો. દર વર્ષે ક્યારે આવે? મે મહિનાના ત્રીજા શુક્રવાર. મે મહિનાના ત્રીજા શુક્રવારે આવે, ધ્યાન રાખજો. હાલમાં જ ગ્લોબલ એક્સેસિબિલિટી અવેરનેસ ડે આ ક્યારે ઉજવાયેલો? ગ્લોબલ એક્સેસિબિલિટી અવેરનેસ ડે, આની ઉજવણી હાલમાં જ કરવામાં આવેલી છે અને આ 18મી મે, 2 દિવસ પહેલા ઉજવાયેલો. ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ 18 મે આની ઉજવણી કરવામાં આવેલી. એકચ્યુઅલમાં ગુજરાતીમાં આપણે આવું કહી શકીએ કે વૈશ્વિક સુલભતા જાગૃતિ ડિપાર્ટમેન્ટ ઓફ એમ્પાવરમેન્ટ ઓફ પર્સન્સ વિથ ડિસેબિલિટી એમના દ્વારા આ દિવસ સેલિબ્રેટ કરવામાં આવે છે. અને આ ડિપાર્ટમેન્ટ છે કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે? આ ડિપાર્ટમેન્ટ સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. આ દિવસ છે દર વર્ષે મે મહિનાના ત્રીજા ગુરુવારે ઉજવાય છે, તો એને યાદ રાખશું. આ પણ યાદ રાખવાનું કે આ મે મહિનાના ત્રીજા ગુરુવારે ઉજવાય. હાલમાં જ ભારતે નાણાકીય વર્ષ 22-23માં અમેરિકા અને યુએઈ બાદ ત્રીજા ક્રમે સૌથી વધુ નિકાસ કયા દેશમાં કરી છે? તમે પહેલા બીજા દેશ તો અહીંયા આપી દીધા છે કે પહેલા ક્રમે અમેરિકામાં સૌથી વધારે નિકાસ કરી, બીજા ક્રમે યુએમાં કરી. બીજા ક્રમે કયા દેશમાં કરી? કેમ કે મોટે ભાગે જે ટોચના 2 દેશો હોય છે ને એમાં આ જ 2 દેશો તમને જોવા મળતા હશે નિકાસ કરે એમાં, જૂના વર્ષોને કમ્પેર કરતો. આ વખતે ત્રીજા ક્રમે સૌથી વધુ નિકાસ કરી છે આપણે નેધરલેન્ડમાં. બહુ અગત્યનો પોઈન્ટ છે, નેધરલેન્ડમાં આપણે સૌથી વધારે નિકાસ કરી છે, ત્રીજા ક્રમે. તો 2022-23 માટે ટ્રેડના આંકડાઓ છે જાહેર કરવામાં આવ્યા છે. અને ભારતમાં સૌથી વધુ ટ્રેડ આપણે કયા દેશ સાથે કર્યો છે ભારતે? જો એક વસ્તુ પહેલા હું તમને સમજાવું. ટ્રેડ અને નિકાસ બરાબર આ બંને અલગ વસ્તુ છે. ટ્રેડની વાત કરીએ ત્યારે ટોટલ ટ્રેડની, બરાબર, કે ભારતે કયા દેશ સાથે સૌથી વધારે ટ્રેડ કર્યો, એમાં આયાત અને નિકાસ બંનેના આંકડા આવી છે. ટ્રેડની જનરલી વાત કરતા હોય ત્યારે આયાત અને નિકાસ બંનેની વાત આવી જાય. એમાં સૌથી વધારે અમેરિકામાં આપણે ટ્રેડ કર્યો છે, બીજા ક્રમે ચીનમાં, ત્રીજા ક્રમે. હવે નિકાસ સૌથી વધારે ક્યાં કરી? નિકાસના આંકડા પણ અગત્યના છે. તો નિકાસ આપણે સૌથી વધારે કરી અમેરિકામાં, બીજા ક્રમે ચીનમાં, ત્રીજા ક્રમે કરી. બસ આટલું યાદ રાખશું તો આમાંથી તમારા ક્વેશ્ચન આવી જશે. બહુ ડીપમાં જવાની જરૂરિયાત નથી, એટલા 4-5 લાઈન યાદ રાખશો ને તો આમાંથી તમારા જીપીએસસી જેવા ક્વેશ્ચન પણ નીકળી જશે. બાકી થોડુંક તમને નેધરલેન્ડનું રિવિઝન કરાવી દો. અહીંયા નેધરલેન્ડ સાથે આપણે રાજનૈતિક સંબંધોના 75 વર્ષ પૂરા થયા છે. નેધરલેન્ડ સાથે આપણે 1947માં રાજનૈતિક સંબંધોની શરૂઆત કરી. નેધરલેન્ડની એક કંપની છે ફિલિપ્સ. ફિલિપ્સે પોતાનું નામ બદલી વર્ષોની નામ કરી નાખ્યું છે. આ પણ અગત્યનો પોઈન્ટ છે. નેધરલેન્ડની અંદર 2 હેડક્વાર્ટર આવેલા છે, 2 સંસ્થાઓના. બહુ અગત્યની સંસ્થા છે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ, ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ. આ બંનેના મુખ્ય મથક નેધરલેન્ડના હેગ શહેરની અંદર આવે. ઓકે, બાકી હવે પછીનો જે FIH હોકી વર્લ્ડ કપ છે એ નેધરલેન્ડ અને બેલ્જિયમ બંને દેશોમાં આયોજિત થશે. નેધરલેન્ડમાં નવા વડાપ્રધાન આવી ગયા છે, માર્ક રૂટ. ક્વેશ્ચન એવો પૂછાઈ ગયો હતો કે એક નેધરલેન્ડના વડાપ્રધાન છે, એમણે રાજીનામું આપ્યું હતું, આ કયા દેશના વડાપ્રધાન હતા? તો નેધરલેન્ડ આન્સર આવતો હતો. એમાં લગભગ પ્રધાનમંત્રીનું નામ આપેલું હતું, એમાં નીચેનામાંથી કયા દેશના પ્રધાનમંત્રી રાજીનામું આપવાના કારણે ચર્ચામાં હતા? તો જેસિન્ડા આર્ડન છે, બરાબર, એ આન્સર આવતો હતો. જેસિન્ડા આર્ડન પેલા નેધરલેન્ડના પ્રધાનમંત્રી હતા, રાજીનામું આપી દીધું, એમના પછી માર્ક રૂટ પ્રધાનમંત્રી બન્યા નેધરલેન્ડના. REMC લિમિટેડ એમના દ્વારા કયા શહેરમાં ભારતીય રેલવે માટે નેશનલ એનર્જી મેનેજમેન્ટ સેન્ટર છે એની સ્થાપના કરવામાં આવેલી? ભારતીય રેલવે નેશનલ એનર્જી મેનેજમેન્ટ સેન્ટર છે એની સ્થાપના કરી છે દિલ્હી ખાતે. ભારતીય રેલવે માટે કરી છે REMC લિમિટેડ. થોડુંક રેલવે વિશે અહીંયા અગત્યના પોઈન્ટ રિવાઇઝ કરાવું. જેમ કે રેલવેમાં 100% બ્રોડગેજનું વિદ્યુતીકરણ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું? હરિયાણા. એના પછી ઉત્તરાખંડ. રેલ વિકાસ નિગમ લિમિટેડ ભારતની 13મી નવરત્ન કંપની બની. ભારતમાં મહારત્ન કંપનીઓની સંખ્યા કેટલી? 12. નવરત્ન 13. 13મી રેલ વિકાસ નિગમ.
રેલવે મંત્રી કોણ? અશ્વિની વૈષ્ણવ. ઇલેક્ટ્રોનિક્સ આઈટી મંત્રી પણ છે. અને ભારતના સ્વતંત્ર ભારતના સૌથી પહેલા રેલવે મંત્રી જોન મેથાઈ. એક ક્વેશ્ચન પૂછું. ભારતીય રેલવેના પિતા, ભારતીય રેલવેના પિતા કોને ગણવામાં આવે છે? ફાધર ઓફ ઇન્ડિયન રેલવે. તો આન્સર આપો કોમેન્ટમાં. કેટલાને ખબર છે આ વસ્તુ? હાલમાં જ 26 વખત માઉન્ટ એવરેસ્ટ શિખર સુધી પહોંચનાર બીજો વ્યક્તિ કોણ બન્યો? પેલા હતા કામિરીટા શેરપા. ઓકે, અત્યાર સુધીમાં 27 વખત ચડી ગયા છે. ને 26 વખત સર કરવાનો રેકોર્ડ બનાવ્યો છે પાસાંગ દાવા શેરપાએ. તો અત્યાર સુધીમાં વિશ્વના બીજા વ્યક્તિ છે કે જે 26 વખત સર કરી ચુક્યા છે. કામિરીટા શેરપા છે, એમણે કુલ 27 વખત માઉન્ટ એવરેસ્ટ સર કર્યો છે. એમણે 26 વખત કર્યો છે. અને બીજા વ્યક્તિ બન્યા છે કે જે 20 વખત સર કરી ગયા હોય માઉન્ટ એવરેસ્ટ. માઉન્ટ એવરેસ્ટ છે એને નેપાળની અંદર સાગર માથા અથવા તો સાગર માલા નામથી ઓળખવામાં આવે છે. નેપાળમાં જશો તો ત્યાં માઉન્ટ એવરેસ્ટ નહીં કહે, ત્યાં એમ કહેશે કે સાગર માથે જવું છે. બરાબર. બાકી સૌથી પહેલી વખત માઉન્ટ એવરેસ્ટની ચડાઈ કરનાર વ્યક્તિ, આ બે વ્યક્તિ આવે છે. એક તો છે એડમંડ હિલરી અને બીજા છે તેન્જિંગ નોર્વે. તો બંને માઉન્ટ એવરેસ્ટ સર કર્યો સૌથી પહેલી વખત. સૌથી પહેલા ભારતીય વ્યક્તિ કે જેમણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યું હોય એમનું નામ છે અવતાર સિંઘ ચીમા. અને સૌથી પહેલી ભારતીય મહિલા જેમણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યું એમનું નામ છે બજરંગી પાલ. બસ, તો આટલા પોઈન્ટ યાદ રાખશો. આમાંથી તમારા જીકે ના ક્વેશ્ચન પણ આવી જશે અને તમારા કરંટ અફેરના પણ આવી જશે. એક માઉન્ટ અન્નપૂર્ણા છે. માઉન્ટ અન્નપૂર્ણા, માઉન્ટ અન્નપૂર્ણા છે, બરાબર. એ ચર્ચામાં એટલા માટે હતો કે સૌથી પહેલા મહિલા કે જેમણે માઉન્ટ અન્નપૂર્ણા સર કર્યો એ કોણ છે? પ્રિયંકા મોહિતે. સૌથી પહેલા ભારતીય પૂછે તો પણ એ, સૌથી પહેલા મહિલા પૂછે તો પણ એ. હાલમાં જ મિશન લાઈફ અંતર્ગત મેરી લાઈફ એપ્લિકેશન આનું લોન્ચિંગ કરનાર કોણ છે? ભૂપેન્દ્રભાઈ યાદવ. તો લોન્ચિંગ કર્યું ભૂપેન્દ્રભાઈ યાદવે. ક્વેશ્ચન મારો એવો છે કે આ મિશન લાઈફ કયા વર્ષે શરૂ થયું? તો મિશન લાઈફ અંતર્ગત મેરી લાઈફ એપ્લિકેશનનું લોન્ચિંગ કર્યું કોણે કર્યું? તો કે ભૂપેન્દ્ર યાદવે. મારું ક્વેશ્ચન એવો છે કે મિશન લાઈફ કયા વર્ષે શરૂ થયું? ગયા વર્ષે 2022માં જ શરૂ થયેલું છે. આન્સર આવશે 2022. હાલમાં જ ભૂપેન્દ્ર યાદવે એપ્લિકેશન લોન્ચ કરી 20 ઓક્ટોબર 2022માં મિશન લાઈફ શરૂ થયું. લોન્ચિંગ ઇવેન્ટમાં સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ પણ હતા. એન્ટોનિયો ગુટેરસ પ્રધાનમંત્રીએ લોન્ચિંગ કર્યું. ઓકે. અને બાકી ભૂપેન્દ્ર યાદવ એમની વાત કરી લઉં તો એ વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ મંત્રી છે અને સાથે સાથે શ્રમ રોજગાર મંત્રાલય પણ સંભાળે છે. લાઈફનું પૂરું નામ પૂછી શકાય, લાઈફસ્ટાઈલ ફોર એન્વાયરમેન્ટ. આ પ્રધાનમંત્રીએ શરૂ કર્યું છે કે પર્યાવરણને નુકસાન ન પહોંચે એવી આપણે લાઈફસ્ટાઈલ જીવવી જોઈએ. હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા NV-01 નેવિગેશન સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો? લોન્ચ કરવા અંગે જાહેરાત કરી છે, લોન્ચ નથી કર્યો. બોલવામાં ખાલી મિસ્ટેક થઈ ગઈ, બાકી લખેલું બરાબર. તો ઈસરોએ જાહેરાત કરી છે કે આ સેટેલાઇટ લોન્ચ કરશે. NVS-01 નેવિગેશન સેટેલાઇટ છે. ક્વેશ્ચનમાં એવું પણ પૂછે કે NVS-01 શું છે? તો કે નેવિગેશન સેટેલાઇટ છે NVS-01. ક્યારે લોન્ચ કરશે? તો કે 29 મે, 9 દિવસ પછી આનું લોન્ચિંગ થવાનું છે. 29 મે 2023માં. હજી સુધી ડિક્લેરેશન નથી આવ્યું ઈસરોનું કે ભાઈ કઈ રોકેટ વાપરશું. જ્યારે આવશે ત્યારે આપણે કહી દઈશું. તો 9 દિવસ બાકી છે. 9 દિવસ પછી બધું ડિક્લેરેશન મળી જશે આપણને. કદાચ પોસ્ટપોન પણ કરે ઘણી વખત. તો આવું પણ કરે છે કે ભાઈ ટેકનિકલ ખામી આવી જાય ઘણી વખત, તો પોસ્ટપોન પણ કરે છે. પણ અત્યારે આ લોન્ચ થવાનું છે એવી જાહેરાત થઈ ગઈ છે. NVS-01 નેવિગેશન સેટેલાઇટ છે. કોનું સ્થાન લેશે? તો IRNSS-1G નું સ્થાન લેશે. IRNSS-1G. તો ઘણા બધા સેટેલાઇટ છે આના અંતર્ગત. આ શ્રેણીના 1A છે, 1B છે, 1C છે, 1B છે, EFG, આવા ઘણા બધા સેટેલાઇટ લોન્ચ કર્યા છે. આમાં IRNSS-1G છે એને આપણે રિપ્લેસ કરશે NVS-01. ઓકે. તો આ શેના માટે ઉપયોગમાં આવશે? નાવિક નેવિગેશન સિસ્ટમ છે જે ઈસરોની છે, તો એના માટે ઉપયોગમાં આવશે. ઓકે. બાકી અમેરિકાની જે નેવિગેશન સિસ્ટમ છે એનું નામ શું છે? GPS છે. આનું પૂરું નામ થાય ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. વૈશ્વિક સડક સુરક્ષા સપ્તાહ ક્યારે ઉજવાયેલો? 15 થી 21 મે ઉજવાયેલો વૈશ્વિક સડક સુરક્ષા સપ્તાહ.
WHO દ્વારા આ વૈશ્વિક સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. આ વખતનું જે થીમ છે યાદ રાખશું, સસ્ટેનેબલ રિપોર્ટ. ઓકે, અને બાકી સ્લોગન આનું શું છે? રીથિંક મોબિલિટી. આ એનું સ્લોગન હેશટેગ મોબિલિટી. અને 2007માં સૌથી પહેલી વખત વૈશ્વિક સડક સુરક્ષા સપ્તાહ ઉજવવામાં આવેલો હતો, એ પણ યાદ રાખીશું. રાષ્ટ્રીય લુપ્તપ્રાય પ્રાણી દિવસ ક્યારે ઉજવેલો? હમણાં જ વાત કરી, 19 મે. પણ દર વર્ષે ક્યારે આવે? દર વર્ષે મે મહિનાના ત્રીજા શુક્રવારે આવે. 17મી વખત છે કે આપણે આ નેશનલ એન્ડેન્જર્ડ સ્પીસીસ ડે ની ઉજવણી કરી રહ્યા છીએ. 2006માં સૌથી પહેલી વખત આપણે આ દિવસ એટલું યાદ રાખશું. ચાલે છે. વિશ્વ હવામાન દિવસ ક્યારે ઉજવ્યો? આ 20 મે જે છે વિશ્વ હવામાન દિવસ. થીમાની છે મેઝરમેન્ટ સપોર્ટિંગ ધ ગ્લોબલ ફૂડ સિસ્ટમ. અને આ દિવસ આપણે શા માટે જોઈએ છીએ? તો 1875માં ફ્રાન્સના પેરિસ ખાતે એક મીટર કન્વેન્શન સાઇન થયો હતો. એની યાદમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે. બાકી થોડાક અગત્યના વન લાઇનર ક્વેશ્ચનની પણ ચર્ચા કરી લઈએ. હાલમાં ભારતની કઈ આઈઆઈટીના વૈજ્ઞાનિકો એને ફ્લો બેટરી વિકસિત કરી, જે નોર એફબી નામથી ઓળખાય છે? NORFB ઓળખાય છે. આઈઆઈટી મદ્રાસે વિકસિત કરી છે. આન્સર આવશે આઈઆઈટી મદ્રાસ. હાલમાં જ પ્રકાશિત થયેલ પુસ્તક ધ ગોલ્ડન યર, આના લેખક કોણ છે? રસ્કિન બોન્ડ આના લેખક છે, તો એ યાદ રાખશું. હાલમાં જ ભારતીય વાયુસેનાના ઉપપ્રમુખ કોણ બન્યું? એર માર્શલ આશુતોષ દીક્ષિત છે એ ભારતીય વાયુસેનાના ઉપપ્રમુખ બન્યા. વિવેક રામ ચૌધરી ભારતીય વાયુસેનાના વડા છે, એને પણ યાદ રાખીશું. યુપીએસસીના નવા અધ્યક્ષ કોણ બન્યું? મનોજ સોની યુપીએસસીના નવા અધ્યક્ષ બન્યા છે. યુપીએસસી વિશે એક વસ્તુ યાદ રાખજો કે યુપીએસસી જે અધ્યક્ષ હોય ને, ફરી વખત અધ્યક્ષ તરીકે ન ચૂંટાય. બરાબર? તો અગત્યનો પોઈન્ટ છે કે કદાચ વિધાન આપી દે કે યુપીએસસીના અધ્યક્ષ ફરી વખત અધ્યક્ષ તરીકે ચૂંટાઈ શકવાની લાયકાત ધરાવે છે, તો એ વાક્ય ખોટું છે. સમજો છો? તો અધ્યક્ષ તરીકે તે ફરી વખત ચૂંટાઈ શકતા નથી. આ ધ્યાન રાખજો. અધ્યક્ષમાં યુપીએસસીમાં તમને રિપીટેશન જોવા નહીં મળે. બસ, તો આ સાથે આપણે અહીંયા સમાપ્ત કરી આજનો વિડીયો. આપણે કરંટ અફેરનો કોર્સ લઈ શકો છો. જીપીએસસીમાં તમને ખૂબ હેલ્પફુલ થશે. ટેસ્ટ આપશો તો તમારો મેમરી પાવર થોડોક ઇન્ક્રીઝ થશે. ટેસ્ટનું ઇન્સ્ટન્ટ સોલ્યુશન જોઈ શકાશે. વેબસાઇટમાં પણ સેમ ઇન્ટરફેસ છે. એપ્લિકેશન ડાઉનલોડ ન કરવી હોય તો બાકી એપ્લિકેશનની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ₹599 પ્રાઇસ છે અત્યારે. તો એમને પણ ઈચ્છા છે વહેલી તકે કરંટ અફેરનો કોર્સ લઈ